नमस्कार विद्यार्थी मित्रों, एकलव्य मॉडल एसेंडरी स्कूल अंबाजी की YouTube चैनल पर आपको हार्दिक स्वागत है। हूं छु रोहित जोशी। मैं आज तुमने द्वारा 12-8 का मनोविज्ञान में स्वाद संवेदन विषय समझाइस। आपने ख्याल पर लिया कि स्वाद संवेदन विषय आपने जैसे समझा भी समझी त्यारे आपने स्वाद आपने कितनी जान सके छे अनुभव सके छे एना विषय पर आपने मळे छे। तो सौप्रथम अहीं आकृति जोई छे। जो पहला करे तो स्वादना संवेदन पर आपने जे आकृति मेळवी छे ये आकृति आपकी जीभनी आपेली छे। तो जीभना कया कया भागमां आपणे कया कया प्रकारनो स्वाद अनुभवी छे तेना विशेनी माहिती आपणे समजवानी छे। मैं अहीं बधा स्वाद लखेला छे, मीठो स्वाद, खारो स्वाद, खोटा स्वाद, खाटो स्वाद, कड़वो स्वाद अने छेल्ले स्वाद केन्द्र आपेलो छे। हवे आपणे जोईशुं के कई रीते आपणे अलग अलग प्रकारना स्वादनो अनुभव करी छे, अनुभव आपणने केटली जल्दी केटली झडपथी आपणने खबर पड़े छे तेना विशे समजूत आपणे जोईशुं। तो सौप्रथम आपणे जोईए स्वाद संवेदन। तो बाह्य वातावरणमां रहेल विविध रासायनिक उद्दीपकोमांथी उत्पन्न थता विविध प्रकारना स्वादनुं संवेदन जीभ द्वारा थाय छे। एटले के बाह्यना वातावरणमांथी उत्पन्न थता विविध रासायनिक उद्दीपकोमांथी जे कंई पण उत्पन्न थता विविध प्रकारना स्वादनुं संवेदन आपणे शेना द्वारा करीए छीए, आपणी जीभ द्वारा। એટલે કે અહીં મેં જીભની આકૃતિ દોરેલી છે। માત્ર સ્નાયુની બનેલી અને જડબાના છેડા સાથે જોડાયેલી, માત્ર સ્નાયુની બનેલી, એમાં હાડકા હોતા નથી જીભની અંદર। તો માત્ર સ્નાયુની બનેલી અને જડબાના છેડા સાથે જોડાયેલી જીભની ખરબચડી સપાટી પર આવેલા ઝીણા ઝીણા ઉપસેલા કણો સ્વાદનો અનુભવ કરાવે છે। જે આ જે જીભનો ભાગ છે એ ઝીણા ભાગની અંદર આ જે ઝીણા ઝીણા જે તબકાઓ આવેલા છે એ કણો કહેવાય, એ છિદ્રો કહેવાય। એ છિદ્રો દ્વારા આપણે અલગ અલગ પ્રકારના સ્વાદનો અનુભવ કરીએ છીએ। કણોને સ્વાદપાન કે રસમ તરીકે પણ ઓળખવામાં આવે છે। તો આ જે જીભના નાના નાના કણો આપેલા છે તે નાના નાના કણોને આપણે કયા નામે ઓળખવામાં આવે છે? સ્વાદ કણો કે રસ કણો દ્વારા આપણે ઓળખી શકીએ છીએ। આ સ્વાદ કણોની નીચે સ્વાદ ગ્રાહક તંતુના છેડા આવેલા છે। હવે આપણે જોઈશું કે સ્વાદ આપણને કઈ રીતે ખબર પડશે કે કયો કયા પ્રકારનો સ્વાદ આપણને મળ્યો છે, અનુભવ્યો છે। તો જોઈએ તો આ સ્વાદ કણોની નીચે સ્વાદ ગ્રાહક તંતુના છેડા આવેલા છે। આ સ્વાદ કણોની નીચે જે આ કણો મેં દોરેલા છે એની નીચે સ્વાદ ગ્રાહક તંતુના છેડા આવેલા છે। એમાં ઉત્પન્ન થતો ચેતા પ્રવાહ, એમાં જે ઉત્પન્ન થતો ચેતા પ્રવાહ હોય એ ચેતા પ્રવાહ મધ્ય મગજ અને અગ્ર મગજમાં થઈને નિમ્ન મસ્તિષ્ક છાલ સુધી પહોંચે છે। જે સ્વાદ કણો આપેલા છે એ સ્વાદ કણોની નીચે સ્વાદ ગ્રાહકો આપેલા છે, ગ્રાહકો દ્વારા જે ચેતા પ્રવાહ પેદા થાય છે તે ચેતા પ્રવાહ આપણા મધ્ય મગજ એટલે કે મધ્ય મગજનો મધ્યનો ભાગ અને અગ્ર મગજ એટલે મગજનો આગળનો ભાગ માંથી થઈને નિમ્ન મસ્તિષ્ક છાલ સુધી પહોંચે છે, એટલે નાની મસ્તિષ્ક છાલ જે ઉપર આવેલી છે એના સુધી પહોંચે છે। ત્યાંથી ચેતા પ્રવાહ મગજની મધ્યસ્થ ખાંચની બરાબર પાછળ આવેલા સ્વાદ સંવેદન ક્ષેત્ર સુધી પહોંચતા આપણને સ્વાદનો અનુભવ થાય છે। શું કીધું છે? ત્યાંથી જે ચેતા પ્રવાહ જે છે એ આપણી મગજની મધ્યસ્થ ખાંચની બરાબર પાછળ આવેલા સ્વાદ સંવેદન ક્ષેત્ર સુધી, સ્વાદ સંવેદન જે ક્ષેત્ર છે એના સુધી પહોંચતા મગજની પહોંચતા આપણને સ્વાદનો અનુભવ થાય છે। એટલે કે આપણે અલગ અલગ પ્રકારના સ્વાદનો અનુભવ આપણે આ પ્રકારે આપણે કરી શકીએ છીએ। પછી આપણે જોઈએ આપણે તો રાસાયણિક તત્વો દ્વારા મુખ્યત્વે ચાર પ્રકાર સ્વાદનો અનુભવ થાય છે। રાસાયણિક તત્વો દ્વારા આપણે જે બહારના રાસાયણિક તત્વો છે તેના દ્વારા આપણે ચાર પ્રકારે સ્વાદનો અનુભવ કરી શકીએ છીએ। કયા કયા ચાર પ્રકાર છે? મેં એક પ્રકાર બધા લખેલા છે જે આપ જોઈ શકો છો, મીઠો સ્વાદ, ખારો સ્વાદ, ખાટો સ્વાદ ને કડવો સ્વાદ। તો સૌપ્રથમ આપણે જોઈએ જીભના અગ્ર ભાગમાં આવેલા સ્વાદના તંતુઓ દ્વારા મીઠો સ્વાદ અનુભવાય છે। મીઠો એટલે કે ગળે જીભના અગ્ર ભાગ, અગ્ર એટલે આગળનો ભાગ, તો જીભનો આગળનો જે ભાગ છે આ ભાગની અંદર જે કણો આપેલા છે એ કણો દ્વારા આપણે જે તે વસ્તુનો મીઠો સ્વાદ આપણે ઓળખી શકીએ છીએ અથવા અનુભવી શકીએ છીએ। તે જ રીતે જીભની બંને બાજુની ધાર પર ટેરવાની પાછળના પાછળ ખારો સ્વાદ અનુભવાય છે। જીભની બંને બાજુની આ જે ધારો આપેલી છે, બંને બાજુની જે ધાર આપેલી છે એ ધારોના જે કણોમાં રહેલા છે એ કણો દ્વારા આપણે ખારો સ્વાદ અનુભવીએ છીએ। ત્યારબાદ
સ્વાદ અનુભવાય છે જે ખારો સ્વાદ આપ્યો છે જીભના બંને ભાગના કેવા ઉપર એના થોડા આગળ બંને બાજુના જે કેવા આપેલા છે મધ્ય ભાગમાં એ મધ્ય ભાગમાં આપણે કયો સ્વાદ અનુભવીએ છીએ ખારો સ્વાદ ત્યારબાદ જીભના પાછળના મૂળ ભાગમાં કડવો સ્વાદ અનુભવાય છે ત્યારબાદ જીભનો જે પાછળનો ભાગ છે જે મધ્ય ભાગમાં મધ્ય ભાગથી થોડો ઉપર મધ્ય ભાગથી થોડો ઉપર ઉપરના ભાગમાં જે ખાટો જે ભાગ આવેલો છે એ ભાગની અંદર આપણે કયો સ્વાદ અનુભવી છે કડવો સ્વાદ ત્યાર પછી જીભના મધ્યમાં ત્યાર પછી જીભના પાછળના મૂળ ભાગમાં કડવો સ્વાદ અનુભવાય છે ત્યારબાદ જીભના મધ્ય ભાગમાં કોઈ જ સ્વાદનું સંવેદન થતું નથી એટલે જીભનો જે મધ્ય ભાગ છે આ જે ભાગ આપેલો છે આ ભાગની અંદર કોઈ પણ પ્રકારના સ્વાદનો અનુભવ થતો નથી એની આજુબાજુના જે કણો આપેલા છે તેવા ઉપર ત્યાં તેવા ઉપર અલગ અલગ પ્રકારના સ્વાદનો અનુભવ આપણને થાય છે તો આ જે મધ્ય ભાગ છે એ મધ્ય ભાગમાં કોઈ પણ પ્રકારનો સ્વાદનો અનુભવ થતો નથી તો આમ આયુર્વેદિક દ્રષ્ટિએ સ્વાદના કુલ છ પ્રકાર પાડવામાં આવે છે તો એની અંદર છ પ્રકાર કયા કયા છે તો મીઠો ખારો ખાટો કડવો એ ચાર સ્વાદ તો મુખ્ય આપણને આપેલા છે તેના ઉપરાંત તીખો અને તુરો તીખો અને તુરો એમ કુલ આયુર્વેદિક દ્રષ્ટિએ કુલ છ પ્રકાર સ્વાદના આપણને આપવામાં આવેલા છે તો આ રીતે આપણે જાણી શકીએ કે મેં જીભની આકૃતિ દોરી છે આ આપેલા છે એ આપ છે શું આપેલું છે સ્વાદ કેન્દ્ર આ સ્વાદ કેન્દ્ર દ્વારા દરેક પ્રકારની માહિતી આપણા મગજ સુધી પહોંચે છે જ્યાં સ્વાદ કેન્દ્ર આવેલું છે એ કેન્દ્ર સુધી પહોંચતા આપણે જે તે વસ્તુનો સ્વાદનો અનુભવ થતો હોય છે મેં અહીં આકૃતિ દોર્યા બાદ તમને બતાવ્યું છે મીઠો સ્વાદ આગળના ભાગમાં ખારો સ્વાદ ઉપરના આગળના ભાગથી થોડા ઉપર આજુબાજુના જે કેવાઓ છે ત્યાંથી આપણે ખારો સ્વાદ અનુભવીએ છીએ ખાટો સ્વાદ તો જ્યાં ખાટો ખારો સ્વાદ આપણે અનુભવીએ છીએ એનાથી થોડા ઉપર જે કેવા ઉપર ધાર ઉપર ખાટો સ્વાદ આપણે અનુભવીએ છીએ અને છેલ્લે જીભના જે પાછળનો જે મૂળ ભાગ છે ત્યાં આપણે કયો સ્વાદ અનુભવીએ છીએ કડવો સ્વાદ અનુભવીએ છીએ તો આ રીતે સ્વાદ સંવેદન દ્વારા આપણે જે તે માહિતી મેળવી શકીએ છીએ અને અલગ અલગ પ્રકારના સ્વાદનો અનુભવ કરી શકીએ છીએ નમસ્કાર